અડધો લીટર પાણી નાખવા મળે, અડધો લીટર દાલ મખની ગરમ કરીને પછી મીઠું જેને નાખવું એ પ્રમાણે શેફના પ્રમાણે દાલ મખની તમને મળે છે. સિંધુવન રોડ ત્યારે નતા જતા લોકો, તો ત્યારે અમે લેવિસ ગ્રીન્સમાં પહેલો ફેસ્ટિવલ કર્યો તો 2018 મારું પહેલું પોસ્ટર લાગ્યું હતું ત્યાં આવીને. હા. એટલે અમદાવાદમાં લોકો આવીને એમ કે યાર तुम्हारे यहाँ पे कोई वाइबिंग चीज नहीं है भाई, हंगरीटो आओ, आपको सब पता चल जाएगा. This is Banmoji evening with me RJ Hardik, અને મારી સાથે મારા અંગત રીતે બહુ મચ અવેઇટેડ મીટિંગ અત્યારે અમારી થઈ રહી છે. સો આઈ ફાઇનલી ટુક અ ચાન્સ કે હવે એ મીટિંગ તમારા સુધી પર પહોંચી શકે ને અમુક વાતો જે અમારે કરવી હતી તમારા સુધી થઈ શકે. મનમોજી ઇવનિંગ પર સાંજે 5 માં રોજ અલગ અલગ વ્યક્તિઓની સાથે આપણી મુલાકાત થાય છે. વી ટોક ઓવર સો મેની થિંગ્સ, કરંટ વસ્તુઓ વિશે વાત કરીએ છીએ. અને અત્યારે માર્કેટિંગ, અત્યારે મેનેજમેન્ટ એન્ડ ફૂડ, આ ઘણી બધી વસ્તુઓનું કોમ્બિનેશન ઇઝ નન અધર ધેન ધ ફાઉન્ડર ઓફ નેટસેવીઝ એન્ડ હંગ્રીટો. Sahil is the only one person, go to one person. First of all, welcome to Fever FM Studios. મનમોજી ઇવનિંગ માં તમારું હાર્દિક સ્વાગત છે. Tell me about this, how NetSavvy and Hungrito both things just happened, because I guess you are one of the youngest one in this field or industry that who has been a part of this. I look very young, but I am 32 years old now. But yeah, so આમાં હું ખાસો ટાઈમ એટલે 2014 માં મારું બીટેક પ્રોજેક્ટ હું બીઆઈસીટી પાસ કર્યો. એટલે મારા બીટેક પ્રોજેક્ટમાં અમે ફૂડ ઉપર એક આખું કોન્સેપ્ટ બનાવ્યો. બીંગ એન્જિનિયર, સો ફર્સ્ટ થિંગ ધેટ વી ડુ ઇઝ બિલ્ડ અ વેબસાઇટ એપ. સો ત્યારે ભૂકર્સ કરીને પ્લેટફોર્મ હતું, અને એ પ્લેટફોર્મમાં મારું FM Ahmedabadમાં I was selected as one of the top 31 entrepreneurs in India. I was there for their incubator center. હવે IM Ventures નામ છે, પહેલા CIIE. So I was there, learned a lot of new stuff. પછી ખબર પડી કે ભાઈ અમે ત્યારે સ્ટ્રીટ ફૂડ માટે બહુ કરતા હતા. પછી એવું હતું કે ફૂડ ડિસ્કવરી ઇઝ ધ નેક્સ્ટ વેવ વિથ યુ કમ. અને ઇન્સ્ટાગ્રામ પર લોકો બહુ બધા ફૂડના ફોટોગ્રાફ્સ નાખતા. અને એ સમયે જ્યારે ઇન્સ્ટાગ્રામ વોઝ જસ્ટ અ બેબી. Yeah, it was just coming up. It is 2014 to ફોટોસ સિવાય બીજું કંઈ જતું નથી. અને અમારી જર્ની ત્યારથી ચાલુ થઈ. અમે ત્યારે ફૂડ ડિસ્કવરી પ્લેટફોર્મ તરીકે વધારે હતા. So 2014 થી 2016 અમે એપ બનાવવાનું ટ્રાય કર્યું. એટલે ટિન્ડર ફોર ફૂડ વોઝ સમથિંગ ધેટ વી વર બિલ્ડિંગ. ટિન્ડર ફોર ફૂડ, વાય નાઇસ. એટલે ક્યાં જઈને શું ખાવું ને એની એપ હતી. ઇટ વોઝ અ વેરી B2C એપ. એટલે ઇન્ડિયન કોન્ટેક્સ્ટમાં લોકો ઇન્વેસ્ટર્સ એટલા બધા નથી રહેતા. એટલે તમે ઇન્ડિયન ઇન્વેસ્ટર સેગમેન્ટ જોશો ને તો બધા ફ્લિપકાર્ટ, એમેઝોન, રેપ્લિકા હોય એ બધામાં વધારે પૈસા નાખ્યા કે ભાઈ ટ્રાન્ઝેક્શનલ વેલ્યુ ઇમિડિયેટ હોય. ભલે એમાં નુકસાન કરતા હોય પણ ઇમિડિયેટ ટ્રાન્ઝેક્શન્સ થવા. We were not in that mode, so then we shifted our gears. We went to just marketing part of the same. એટલે Hungrito was another name which coined up. કારણ કે ફીડબેક બી બહુ મળે છે. ભૂકર ગુજરાતના બહાર બધા માટે ગાળો છે એવી રીતે. So we rebranded it to Hungrito. That is when 2016 Hungrito came into picture. We were very good at social media. So ત્યારથી we started our social media journey. અને then by 2018 I was in Andhra Pradesh. We were handling the social media from government side for the then CM Chandrababu Naidu. અને આંધ્ર ગવર્મેન્ટનું હેન્ડલ કરતા. We thought કે ભાઈ અમે કેમ્પેન્સ અને એવું બધું કરતા હોઈએ તો ત્યારે એક કેમ્પેન એવો કર્યો તો 1st of April કે ભાઈ we are coming up with Hungrito Cafe. And then we got around 1500 rewards for the same. And ત્યારે એવું થયું people want to see us. We had around 30,000 followers at that time. અને પછી then we did the first festival. It went really well. સિંધુવન રોડ ત્યારે નતા જતા લોકો, તો ત્યારે અમે લેવિસ ગ્રીન્સમાં પહેલો ફેસ્ટિવલ કર્યો તો 2018. મારું પહેલું પોસ્ટર લાગ્યું હતું ત્યાં આવીને. So ત્યારે 2018 થી Hungrito ફૂડ ફેસ્ટ ની જર્ની ચાલુ થઈ. પછી then we had traveled to different cities, રાજકોટ, ભાવનગર, જામનગર, અમદાવાદ, સુરત, અલગ અલગ જગ્યાએ અમે ફેસ્ટિવલ કર્યા. So this is the 7th edition which is coming. 7th edition which is coming, but after a long time. Yeah. So એટલે તમે જે વચ્ચે મુંબઈ બી જઈ આયા, અઢળક જગ્યા ઉપર ફરી આયા. What that was the only one reason કે પછી તમે વિચારતા કે ના એકવાર હાર્દિક ફીવર FM પર જતો રહે પછી આપણે શાંતિથી કરીએ. So મેજર એવું હતું કે ભાઈ લાસ્ટ ટાઈમ જ્યારે અમે ફેસ્ટિવલ કર્યું હતું ગરમીમાં હતું અને મે માં લાસ્ટ યર અમે કર્યું. એનાથી also one thing we took up another project. આદિત્યભાઈની જે સિટી ટૂર હતી, એ આખી અમે એક્ઝિક્યુટ. સો એમની 9 સિટીઝની ટૂર હતી, એમાંથી 2-3 શો અલગ હતા અને પછી બાકી બધા અમે કર્યા. Amongst one I guess was with Fever FM also. Yeah, so one show in Ahmedabad, that was the different show which was there. We executed around 7 shows of them. Bhuj, Bhavnagar, Jamnagar, Rajkot, Surat. અને we did a single day event in Ahmedabad which was 31st of May. એટલે એ આખા કેલેન્ડર યરમાં ક્યાંક સ્પેસ જ નથી રહેતી કે ભાઈ અમે કોઈ 10 દિવસ, કારણ કે 10 દિવસનું બી બાળક એવું જ છે, તમે 10 અલગ અલગ દિવસ કરો અલગ અલગ સિટીઝમાં કે ભાઈ તમે એવું કરો. સો દેન વી થોટ કે વી વિલ કમ ઇન મે, બટ મે માં ઇલેક્શન્સ હતું, આચારસંહિતા લાગેલી હતી. સો દેટ ઇઝ વાય વી આર નોટ એબલ ટુ કમ ઇન મે, એન્ડ દેટ ઇઝ નાઉ ધ સીઝન ઇઝ ધેર. સો વી આર કમિંગ. ધીસ ટાઈમ વી ડીડ નોટ ગેટ અ ઓપન વિન્ડો ઓફ 10 days. We have got a window of 7 days. 7 days, yes. So 25th of December to 31st of January. એટલે
આ વખતના આ જે 7 days ની જે આખી ઘટના છે, what is going to happen? શું થવા જઈ રહ્યું છે? So Hungrito has always been very experimental. Hungrito has always been a pillar of doing things where people are not thinking about it. એટલે પહેલા તો વીકડે માં કોઈ ઇવેન્ટ જ નહોતું. So we were the one who started કે ભાઈ જ્યારે Hungrito Fest 3 કર્યું તો અમે મંડે એન્ડ કર્યું. પછી એવું લાગ્યું કે મંડે લોકો આયા છે તો છે ટ્યુઝડે વેનસડે થર્સડે બી આવશે, એટલે અમે 10 દિવસનો કર્યો સડન, અને એમાં બી વી ગોટ વેરી ગુડ રિસ્પોન્સ. લાસ્ટ 2 days તો 12,000-16,000 લોકો આવ્યા. અને પછી આ વખતે વી આર ડુઈંગ ફ્રોમ 25th to 31st, પ્લસ વી આર ઓલ્સો ટ્રાઈંગ કે ભાઈ કોઈક અલગ એલિમેન્ટ લાવી. એટલે જેવી રીતે નાયબ મીઠા, મનર શેઠ, these guys are famous for doing poetry, but again in a 300-seater room, 700-seater auditorium and those kind of things. We are trying to do on the main stage 5,000-7,000 people there and then do those kind of things. એટલે જેવી રીતે જયપુર લિટરેચર ફેસ્ટ જેવી રીતે છે, સ્પોકન ફેસ્ટ જેવી રીતે અમદાવાદમાં કે એ બધી જગ્યાએ આ બધું નથી થતું. એટલે અમદાવાદમાં લોકો આવીને એમ કે યાર તમારે यहाँ पे कोई वाइबिंग चीज नहीं है भाई, हंगरीटो आओ, आपको सब पता चल जाएगा. so આ તો ચલો ફ્રન્ટ ફૂટ પર જે વસ્તુઓ છે, પણ બીકોઝ ઇટ્સ અ 7th season, so now you know કે અમદાવાદનો ફૂડનો ટ્રેન્ડ બદલાયો છે, અમદાવાદની ચોઇસીસ બદલાઈ છે, અમદાવાદના પૈસા જે છે એમની જે ફૂડ પર ખર્ચવાની જે એમની જે આખી પેરિટી છે એમાં ચેન્જીસ આવ્યા છે. વોટ કાઇન્ડ ઓફ ચેન્જીસ દેટ યુ હેવ સીન બાય ફાર ધીસ ટાઈમ? અમદાવાદ કઈ રીતના ફૂડના રેફરન્સમાં કામ કરે? સો મેજરલી કેવું છે, તમે 2-2.5 વર્ષ પહેલા જોશો ને તો નોર્મલ જે પેન બેઝ પીઝા હતા ને બહુ ચાલતા, એટલે લા મિલાનો, લાપીનો, કોફીઝ અને એ બધી બ્રાન્ડ્સનું બહુ વધારે ચલણ. હવે અત્યારે જોશો ને તો નિયોપોલિટન પીઝાનું ચલણ બહુ વધારે. સો યુ વિલ સી પીઝા ડોન એન્ડ ધોઝ કાઇન્ડ ઓફ બ્રાન્ડ્સ કમિંગ. સોલ એન્ડ પેપે છે એ લોકોનું વધારે. એટલે હવે બધી નિયોપોલિટન પીઝા. ઇન ધ સેમ વે યુ વિલ સી અ લોટ ઓફ કોરિયન ફૂડ વિચ ઇઝ કમિંગ ઇન લાસ્ટ 6 months. સો એક બોબાટી હતું જે જાપાનીઝ છે, પણ એના જોડે તમારા જોડે કોરિયનમાં રેમેન અને બધી વસ્તુ બહુ બધું lot of things are coming up. So those are the categories which will be there in Hungrito Food Fest this time. We will be having different kind of cuisines. So અમારા જોડે બિહારી બી છે, એટલે તમે લીટી ચોખા બી મળશે ફેસ્ટમાં. હા, અને તમને રેમેન ફૂડ બી મળશે, એટલે કોરિયન ફૂડ બી મળશે. રેમેન છે, બોબાટી છે, અને એમના અલગ અલગ વેરાયટી હોય છે, સુશી બી છે. અને સો દેટ ઇઝ ધ કાઇન્ડ ઓફ વાઇબ્રન્ટ એટમોસ્ફિયર દેટ વી વોન્ટ. So suppose Nini's Kitchen tried their croissant burger for the first time in Hungrito Food Fest, and then they have introduced that. It was a hit, and then they introduced it in Nero's. So that is what we are always trying. કે everybody comes, they bring their new product, and then they try it at Hungrito Food Fest, અને પછી એ વસ્તુ મળે. એટલે menu curation is a very very difficult thing for us. True. But then we make sure કે ભાઈ આ ટાઈપની કોફી ચાલી રહી છે અત્યારે, તો એ ફેસ્ટમાં લોકોને ચાખવા તો મળે જ કંઈક. True. So by saying that, should we come to that conclusion કે અમદાવાદીઓ નવી વસ્તુમાં પૈસા ખર્ચવા માટે ઓલવેઝ તૈયાર છે? Yes, that is always there. અને પેલું કેવું છે કે ભાઈ તમને એટલે few times it will be કે ભાઈ આપણે રોટી સબ્જી ક્યાંય નથી જવાનું. એટલે પંજાબી, એટલે જેવી રીતે અભિલાષા રેસ્ટોરન્ટ, ટોપાઝ, સિટી કોર્નર આજુબાજુ ત્યાં આ નામ એવા છે કે ભાઈ જે તમને વર્ષોથી છે અને ચાલતા જ રહેશે, એમાં કદી બી ચેન્જ નહીં આવે. The only thing is where with trend youth is there, they always like to experiment something. અને એ ઓડિયન્સ હોય છે જે સૌથી વધારે એવું હોય કે ભાઈ ચલો આ ટ્રાય કરી, પછી એમના મમ્મી પપ્પાને ખવડાવશે. એટલે પીઝા પહેલા યુથે જ ખાતા, હવે તમે જોશો કે પાર્ટીઝમાં દાદા દાદી બી પીઝા ખાઈ રહ્યા છે, બધાને ખાય છે, કઈ વાંધો નથી. એ સ્લોલી એન્ડ ગ્રેજ્યુઅલી મૂવ ઓન થાય છે વસ્તુ. પણ જે અંડર 30 વાળી જે જનતા છે ને એમના માટે હંમેશા એ જ હોય કે ભાઈ આ ટ્રેન્ડ છે. કોરિયન ફૂડ નું વધારે એટલે છે બીકોઝ K-pop સિરીઝ, K-pop મ્યુઝિક હેઝ penetrated that market. કોવિડ ના પછી it has created. એટલે અત્યારે અમારે we have a Taylor Swift night also which we are doing. Yes. So આ જે કલ્ચર છે ને બધું, એ કલ્ચર નું એક છે કે ભાઈ બધા એવું કે ભાઈ મારે કેમ આટલો ખર્ચો કરીને ત્યાં જવું. That is why Hungrito is there, where you can experiment things, you can see, you have different kind of food items. એટલે જેવી તમે કીધું ટોઠા બી મળશે અમારે ત્યાં, અને અમારે ત્યાં રેમેન બી મળવાની, સુશી બી મળશે. એટલે એ વસ્તુ, અને પૈસા ખર્ચે જ છે પબ્લિક ફૂડમાં, એટલે એમાં કોઈ ના જ નથી. એટલે તમને સારી વસ્તુ આપો. Quality is something that people like a lot. We have salads also which are there this time. We have never introduced salads in Hungrito, but because we know a lot of people come, અને દરરોજ ઘણા બધા લોકો આવે, તો બધાને એવું જંક ફૂડ કેમ, તો salads બી છે. We have subs and salads also this time, so you can try those kind of things. So now as we are talking about food, હવે આ એમાંથી પણ જો એક સ્ટેપ અંદર જઈએ ઓર એક લેયર અંદર જઈએ તો ટુ મેનેજ ઇઝ અ ટાસ્ક. યુ હેવ અ બિગ young people થી ભરેલી આખી team, so that means you know the trend, you know that how people are dealing with all this stuff, their temperaments, their dedication. What is the current scenario? You can tell us from the net savvy's reference also or Hungrito also કે currently marketing માં youth કઈ રીતના જોવે છે, and what things they should keep in mind whenever they are
થિંકિંગ કે ભાઈ મેનેજમેન્ટ કે માર્કેટિંગમાં આગળ વધતા હોય તો these things either they are lacking or either these things they can focus more. સી મેનેજમેન્ટ અને માર્કેટિંગમાં છે ને 2-3 વસ્તુઓ બહુ ઇમ્પોર્ટન્ટ છે. એક એવું થઈ ગયું છે કે ભાઈ જો દિખતા હે વો બિકતા હે વાળું સિનેરિયો હજી બહુ એક્સ્ટ્રીમ લેવલે જતું. સેકન્ડ ઇઝ પીપલ આર ગોઈંગ વિથ ટ્રેન્ડ અ લોટ. એટલે કેવું થાય કે તમે સિંધુ ભવન પર એક કેફે જોશો જે બહુ જ સારું કર્યું, હવે એ કેફેની આજુબાજુ તમને 15 એવા કેફે સેમ જ સ્ટાઇલના મળી જશે. True. કોઈ 1.5-2 કરોડનું એક કેફે બનાવ્યું, એને બહુ જ હાઈપ મળી સ્ટાર્ટિંગમાં, પછી એ જ લેનમાં યુ હેવ 5-7 ડિફરન્ટ કેફે, બધા પાર્ટી પ્લોટ તોડીને બધા કેફે બનાવી. હવે સેકન્ડ, થર્ડ, ફોર્થ, ફિફ્થ વાળું જે હોય ને એ લોકોને એટલું માઇલેજ ના મળે, ગમે તેટલા પૈસા નાખે, પહેલા વાળાનો બી ધંધો તૂટે. એટલે આ જે સિનેરિયો થઈ જાય છે ને એ સિનેરિયોથી બચીને કેટલા રહો તમે એઝ અ મેનેજમેન્ટ સ્ટુડન્ટ ઓર એઝ યુ આર ડુઇંગ બિઝનેસ ફોર ધ ફર્સ્ટ ટાઈમ, દેટ ઇઝ નંબર 1. નંબર 2, cater, if you are in food, please cater to food. Sometimes a lot of places have become event places, though we do events a lot. We are into experience based thing, but if you are in experience, be in experience only. Don't try to bundle it with food. એટલે ઘણી બધી જગ્યાએ એવી છે, we consult a lot of brands, અને જેમાં એવું થયું છે કે ભાઈ એ ઇવેન્ટના તમે જગ્યાનું નામ લો ને તમને એવું થાય કે ભાઈ ઇવેન્ટ વાળી જગ્યા, અરે ભાઈ જમવાની જગ્યા, ઇટ ઇઝ અ કેફે. બટ બીકોઝ ઇવેન્ટ એવી જગ્યા છે જ્યાં લોકો ફોટો વિડીયો રીલ કરે એટલે બધાને એવું જ લાગે કે આમાં તો ફેશન શો થાય છે, કે આમાં તો આ જ વસ્તુ થાય છે, અને દેટ અ લોટ ઓફ પીપલ મિસ આઉટ. એટલે જ્યારે આ બધા વસ્તુઓ છે ને, ફૂડ છે તો પહેલા ફૂડ કોર હોવું જોઈએ. હંગ્રીટો ફૂડ ફેસ્ટ છે, બાકી બધા એલિમેન્ટ એટલે છે કે ભાઈ દિવસમાં તમે જ્યારે આવો ફૂડ ટેસ્ટ કરવા, યુ હેવ સમ અધર એલિમેન્ટ ટુ એન્જોય વિથ, યુ હેવ સમ અધર થિંગ્સ ટુ એન્જોય વિથ, add on things to entertain you. so this time we are shopping also in that. So એ એડ ઓન છે. Food is the core, and that is why we focus a lot on food. એવી રીતે whenever somebody is opening up a restaurant, first please focus on food. Interior તમને દર બીજે રેસ્ટોરન્ટ તમારું ઇન્ટિરિયર બીટ કરે. કેમ? કારણ કે તમે આજે એક અમાઉન્ટ ખર્ચો છે એના પછી બીજો માણસ 6 મહિના પછી નવા ટ્રેન્ડ જોડાવે. હવે કોઈ કેફે હોય કે કોઈ રેસ્ટોરન્ટમાં તો નથી પીવીસી એટલું યુઝ થતું, બટ કેફેમાં હવે પીવીસી ના મટીરિયલનું બધું બહુ ઇન્ટિરિયર બનવા લાગે. એટલે તમને એવું લાગે કે ભાઈ આ 10-15 લાખ રૂપિયા ઇન્ટિરિયરમાં નાખ્યા છે, જ્યારે 5 લાખ નાખ્યા. અને that can be changed every I think 1 year, 2 year. So that is rotational money which people are getting. એટલે એ રીતે economic wise it is much more easier. There are a lot of good machines which are there, lot of good recipes. દાલ મખની તમને કોઈ પણ રેસ્ટોરન્ટમાં પોતાની નહીં મળે. દાલ મખની ક્યાંકથી પ્રોક્યોર જ થાય છે, 1/2 લીટર પાણી નાખવામાં આવે, 1/2 લીટર દાલ મખની ગરમ કરીને પછી મીઠું જેને નાખો એ પ્રમાણે શેફના પ્રમાણે દાલ મખની તમને મળે છે. રોટલી I think 80-70% રેસ્ટોરન્ટ્સમાં રોટલી નથી બનવામાં આવતી, રોટલી ફ્રોઝન જ આવે છે, રોટલી ગરમ કરીને તમને આપી દેવામાં આવે છે, એવું બધું. સો those are the realities, because પોસાતું જ નથી. તમે બહાર માર્કેટમાં તમે જ્યારે વસ્તુઓ કરશો તમને પોસાશે જ. એટલે આ બધા બેકએન્ડના જે સિસ્ટમ્સ છે અને that is how systems are working. If you want to get into this business or want to understand more about it, that is one. Second is on the marketing front, be very much out there on Instagram or on socials. Please hire a very very young team, 20, 21, 22 year old, because they are much more camera friendly. They are much more confident than we were when we were 21, 22. Plus they are the generation which has been brought up with cameras, I would say. આપણા લોકોની generation has been brought up with phones. That was one, keypad વાળા ફોન હતા આપણા જોડે, અને પછી ત્યાંથી આપણા જોડે ઇન્ટરનેટ આવ્યું આપણે જ્યારે કોલેજમાં હતા ત્યારે. આ લોકો તો 8મા 9માંથી જ એમના જોડે ઇન્ટરનેટ છે અને ફોન છે, સો દે આર વેરી ફ્રેન્ડલી વિથ ફોન. એટલે આપણામાં કેવું લુક્સનું થોડુંક હજી હોય કે જેવી રીતે હું બી આવ્યો તો મેં તમને પૂછ્યું કે ભાઈ બરાબર લાગે, એ લોકો તો જે પહેર યા બોલ યા શું કહેવાનું છે, દેટ ઇઝ ધ કાઇન્ડ ઓફ. એટલે એ વસ્તુમાં થોડુંક રહે. આપણા માટે એ સ્વેગ હતો કે આપણે ફોન ખિસ્સામાં રાખીને કીપેડમાંથી સતત મેસેજ ટકા કરી શકતા હતા, ત્યાં સ્વેગ હતો, એ જ સ્વેગ હતો. અહીંયા સ્વેગ આખું ફરી ગયું. સો ઇફ અમદાવાદના રેફરન્સમાં રેસ્ટોરન્ટ્સની વાત કરીએ, વેર અમદાવાદના અલગ અલગ નવા નવા રેસ્ટોરન્ટ્સ કે કેફેઝ ઓપન થઈ રહ્યા છે, એઝ યુ સે કે મેનેજમેન્ટ કેના રેફરન્સમાં આ વસ્તુ હોવી જોઈએ. હજી કોઈ એક વસ્તુ કે જ્યાં તમને દરેક જગ્યાએ હવે બીકોઝ આફ્ટર આટલા એક્સપિરિયન્સ યુ માઇટ હેવ એક્સપિરિયન્સ દેટ, અને હવે તરત થતું કે યાર ધીસ ઇઝ ધ રોંગ થિંગ દેટ યુ હેવ ડન. એવી કઈ જગ્યાઓ છે જ્યાં તમને લાગતું કે યાર if anybody is listening to us then they are planning or they know કે or કોઈ રેસ્ટોરન્ટમાં જતું હોય તો એમને પણ અંદાજ આવે કે ઓકે આટલી વસ્તુ સોર્ટેડ છે તો it could be a good place that way. સો મેસેજ કેવું થાય છે કે ભાઈ બીકોઝ હવે ટોપ લાઇન અને બોટમ લાઇન મેચ કરવી ફ્રોમ એક્સેલ શીટ ઓર બેલેન્સ શીટ પર્પઝ એમ સીંગ, it is becoming difficult day by day because rentals are increasing, everything is there. તો બધાને કેવું છે, જે માણસ આવ્યું છે ને એને બધી જ વસ્તુ હું સર્વ કરી, બરાબર. એટલે તમારા મેનુમાં તમે ભાજી પાઉં બી રાખેલી છે, ઢોસા બી રાખેલા છે, આ બી છે, તે બી છે. આખું માણેક ચોક બહાર આવી ગયું. ટેકનિકલી માણેક ચોકના જેટલા પ્લેયર હતા ને, કોઈ પણ મહાલક્ષ્મી લઈ લો કે જય બાલન લઈ લો,
Now all of them have come out and are serving everything which was there at Manikchok. માણેકચોકમાં મહારાજા ઢોસા હતો ને બાલન ઢોસા. ઢોસા ટેકનિકલી બે જ હતા, પણ તમે બહાર આવો મહાલક્ષ્મી પાઉંભાજીના ત્યાં બી ઢોસા મળી જાય. યસ. Now that trend is there, which is there in all the cafe and restaurants also. Some restaurants were famous for North Indian cuisine. Some restaurants were famous for South Indian cuisine. Now everybody is trying to become everything. And that is the problem. You are losing out on a core votes. Core votes in a way કે ભાઈ core જે લોકો આજે હોય ને કે સાઉથ ઇન્ડિયન ખાવું છે તો હજી બી સંકલ્પ, રાધિકા આ બધા નામ રહેશે, કોવલમ. યસ. પણ પછી ધીરે ધીરે છે ને બાકી બધા તમને ચોથું પાંચમું કોઈ મળશે જ નહીં એવી રીતે કે ભાઈ જે ડેડિકેટેડ હોય એના માટે છે જ નહીં, કારણ કે બધા બધું જ કરવા લાગે છે. અને ત્યાં people are missing out on a lot of things. Cafes are trying to become restaurant are trying to make coffee. અલ્લા ભાઈ તું રેસ્ટોરન્ટ છે, તું કોફી બનાવવા ના જાય. ટ્રુ. તું શાંતિથી રેસ્ટોરન્ટ તમારે 3 થી 6 નો ટાઈમ બંધ રાખવાનો છે, કારણ કે તો જ તમારા વેઇટર અને સ્ટાફ થોડુંક આરામ કરી શકે. ભાઈ 6 વાગે 7 વાગે ભાઈ તમારું કામ કરી દે ચાલે. That is not happening. Everybody is trying to do everything. કે હું કોફી બી વેચી લઉં, હું ચા બી આપી દઉં, હું આ બી કરી લઉં, તે બી કરી લઉં. અને એમાં હવે બધા મી ટુ પ્રોડક્ટ જ બની રહ્યા છે, નવું કોઈ નોવેલ્ટી નથી. And that's why અમદાવાદીઓને એવું થાય છે કે યાર બધે સરખું જ મળે છે, ક્યાં જવાનું યાર. એટલે પછી ઇન્ટિરિયર becomes a point, or the kind of people who are there become a point. અને પછી શું છે, વસ્તુની કિંમત નથી રહી. એ વસ્તુ ક્યાં પી રહ્યા છો ને એની બહુ પેલું નતું કે ભાઈ તમે તાજમાં જઈને 250 રૂપિયાની ચા પીઓ, બરાબર, તો એનું એક હતું. પછી હવે એવું થઈ ગયું છે કે બધે જ એવી રીતે થઈ ગયું છે કે આ મારું એમ્બિયન્સ છે ને એના લીધે આટલા પૈસા છે, ફૂડના પૈસા નથી રહી. That is where things have changed a lot. એટલે હવે લોકોનામાં બી એવી છે ને કે સારી જગ્યાએ જવું છે. Food is a second. It should be a good place અને જ્યાં કહી શકાય કે અમે અહીંયા જઈ આવ્યા. ઇન્સ્ટાગ્રામ વર્ધી પહેલા હતું, ઇન્સ્ટાગ્રામેબલ. પહેલા એક ઇન્સ્ટાગ્રામેબલ ટ્રેન્ડ હતો 2020-22 સુધી. હવે એવું છે કે ભાઈ સોશિયલી એક્સેપ્ટેબલ. પહેલા કેવું હતું, ઘણી બધી જગ્યાએ ફોટો વાઇઝ અને એ વાઇઝ બરાબર હતી કે ભાઈ તમે ફોટો પાડો, વસ્તુનો સારો લાગે. હવે એવું થઈ ગયું છે સોશિયલી એક્સેપ્ટેબલ હોવું જોઈએ કે ભાઈ આજે હું આ જગ્યાએ ગયો છું, હું એનો ફોટો પાડીને નાખીશ ને તો સોસાયટીમાં જે મારું સર્કલ છે એમાં એવું નહીં લાગે ને કે હું અહીંયા ગયો છું. એ વાળો એંગલ હવે બહુ વધારે પેનિટ્રેટ થઈ ગયો. That is why you will see few cafes and restaurant having a very good footfall just because they are socially acceptable. True. કે ભાઈ હું મારી એનિવર્સરી પર મારી વાઈફ ને કે મારા હસબન્ડ ને અહીંયા લઈ જઈશ, અને એ તમે ટ્રેન્ડ જોશો. હવે એ થઈ ગયું છે. પહેલા કાલે કેવું હતું, ઇન્સ્ટાગ્રામેબલ જગ્યા હોવી જોઈએ કે ફોટા સારા પડવા જોઈએ. હવે એવું થઈ ગયું છે ફોટા પડવા જોઈએ પણ બધાને ખબર હોવી જોઈએ કે અહીંયા ફોટા, આ ફોટો અહીંયાનો છે. હું નામ લખું એના વગર લોકોને ખબર હોવી જોઈએ કે આ જગ્યા અહીંયાની. True, very true. I think it's that part કે જ્યાં કોઈ પણ વ્યક્તિ ના પાડી શકે એમ છે જ નહીં. એ ખરેખર વસ્તુ છે. માર્કેટમાં અત્યારે એ પ્રકારની વસ્તુઓ ચાલી રહી છે. કરન્ટલી અમદાવાદના ફૂડ ટ્રેન્ડ હોય કે અમદાવાદના ટ્રેન્ડની વાત આપણે કરી ત્યારે લાસ્ટ બટ નોટ ધ લીસ્ટ, એઝ અ કસ્ટમર what thing you should keep in mind whenever you are visiting any restaurant? So I will feel અત્યારે છે ને, try to go to places where at least you are sure with genuine things. એટલે ખાલી પ્રાઇસ જોઈને ના જાઓ બધી જગ્યાએ, કારણ કે અત્યારે છે ને ફૂડમાં એટલું બધું માલ મિલાવટ થવા લાગ્યું છે અને ગવર્મેન્ટ ઇઝ વેરી સ્ટ્રિક્ટ ઓન અ લોટ ઓફ થિંગ્સ. બટ ગવર્મેન્ટ કેન ટ્રાય ટુ ડુ એટલીસ્ટ 1 or 2 things here and there, બટ દરરોજ ના કરી શકે. એટલે પ્લીઝ તમારી જાણીતી જગ્યાઓ હોય જે તમને ખબર છે, કાં તો ફ્રેન્ચાઇઝી છે, બ્રાન્ડ્સ છે, પ્લીઝ એમાં વધારે જવાનું ટ્રાય કરો કે જેનાથી તમને ક્વોલિટીનું કોમ્પ્રોમાઇઝ નહીં આવે. તમે કન્ટિન્યુઅસલી એ વસ્તુ જોઈ શકશો કે ભાઈ હા આ ક્વોલિટીની વસ્તુઓ બધે જ મળી રહી છે, અને ટ્રાય ટુ ડુ ધેટ. તમે નવા એક્સપેરિમેન્ટ કરો 100%. ઓકે, પાણીપુરીની લારીમાં કોઈ ક્વોલિટીનું બહુ ચેક નથી હોતું. હું બી 15 જગ્યાએ ખાઉં છું અલગ અલગ જગ્યાએ જ્યાં મળી જાય છે, બટ જ્યાં તમે ખાઓ તો પ્લીઝ મેક શ્યોર કરો કે ભાઈ એ વસ્તુ થાય, કારણ કે ફૂડ પોઈઝનિંગ ને બધા કેસીસ આપણા બહુ પહેલા 10 વર્ષ પહેલા કે 5 વર્ષ પહેલા એટલા બધા નતા. હવે તમે જોશો ને તો ઘણા બધા લોકો કમ્પ્લેન કરતા જ હોય. આપણી ઓફિસમાં જ હંમેશા મહિનામાં 2-3 જણા એવા હોય કે ભાઈ ફૂડ પોઈઝનિંગ થઈ ગયું. And our guts are so weak nowadays because we are eating such things. એટલે એ વસ્તુનું. અને ઘણી બધી વસ્તુ કેવી છે કે ભાઈ સેલાડ્સ અને એ બધી વસ્તુ છે તો એ બી થોડીક બરાબર જગ્યાએથી ખાઓ. નહીતર કેવું થશે કે ભાઈ કહેશે કે ભાઈ સારું છે, ચોખ્ખું છે, પણ એ બી અગર 1.5 દિવસ કે 2 દિવસ જૂનું હશે ને તો એ નુકસાન વધારે કરશે ફાયદા કરતા નુકસાન વધારે. હા, એટલે thank you so much for coming to Fever FM. These are many insights that you have shared with us, and I think હવે at least અમદાવાદના ફૂડ ટ્રેન્ડમાં કંઈક થોડા વેરિએશન ચેન્જીસ આવશે, but still we are eager for the Hungrito Food Fest after 1.5 years. Yes, right? So from litti chokha to salads, from all Gujarati to North Indian to Korean cuisine experience કરવા માટે we are all set. Thank you so much for coming. Thank you so much for inviting me. મજા Thank you.